नमस्ते। धोरण 11 रसायन विज्ञान चैप्टर नंबर 2 परमाणवीय बंधारण। मित्रों आपणे परमाणवीय बंधारण नो वीडियो 1 अने वीडियो 2 जेनो आपणे आगळ अभ्यास कर्यो जे जोया पछी ज आपणे वीडियो नंबर 3 जोईशुं। हवे वीडियो नंबर 3 नो आजनो आपणो टॉपिक छे प्रोटोन अने न्यूट्रॉन नी शोध, त्यारबाद परमाणवीय नमूना जेमा थॉम्सन नो परमाणवीय नमूनो तथा रुथरफोर्ड नो परमाणु नो केंद्रीय नमूनो तेनो आजे आपणे अभ्यास करीशुं। तो आपणे सौ प्रथम जोईशुं प्रोटोन अने न्यूट्रॉन नी शोधनी आपणे वात करीए। तो मित्रों जेवी रीते इलेक्ट्रॉन नी शोध थई एवी ज रीते प्रोटोन अने न्यूट्रॉन नी शोध थई हती। तो मित्रों तेना माटे सौ प्रथम कैथोड किरण नड़ी एटले के फेरफार वाली कैथोड किरण नड़ी लेवी पड़े, फेरफार वाली कैथोड किरण नड़ी। हवे एक प्रश्न उभो थाय के फेरफार वाली कैथोड किरण नड़ी एटले केवी नड़ी। मित्रों कैथोड किरण नड़ी जे आगळ आपणे इलेक्ट्रॉन केवी रीते प्रोड्यूस कर्या तेनो आपणे अभ्यास कर्यो, जेमा कैथोड किरणों कैथोड थी एनोड तरफ जता हता। हवे फेरफार वाली कैथोड किरण नड़ी जेमा शू छे के कणो जे छे ते धन आयन थी ऋण आयन तरफ जसे, ऋण आयन तरफ जसे, एटले बिल्कुल कैथोड किरण नड़ी करता थोड़ू विरुद्ध छे अहींया। तो एवी फेरफार वाली कैथोड किरण नड़ी एना द्वारा धन वीजभार धरावता, धन वीजभार धरावता कणोनी शोध थई, कणो शोधाया अने आवा कणोने केनाल किरणों, केनाल किरणों पण कहेवामां आवे छे। मित्रो खास याद राखीशुं के फेरफारवाड़ी कैथोड किरण नड़ी के जेमा कणों जे प्रवाह छे, आयनों जे प्रवाह छे ते एनोड थी कैथोड तरफनो हशे। एटले के कैथोड किरण नड़ी में जेवी रीते इलेक्ट्रॉनो प्रवाह कैथोड थी एनोड तरफनो हतो एवी रीते प्रोटोन नी शोध माटे फेरफारवाड़ी कैथोड किरण नड़ी आपणे लीधी जेमा धन आयनो छे ते ऋण आयन तरफ खसे छे, एना द्वारा प्रोटोन नी शोध थई। जेनी लाक्षणिकताओनो अभ्यास कर्यो तो बिल्कुल एनी लाक्षणिकताओ इलेक्ट्रॉन करता का तो कैथोड किरणों करता तद्दन विरुद्ध हता। तो एनी लाक्षणिकताओ आपणे जोईए तो सौ प्रथम आपणे पहली लाक्षणिकताने आपणे वात करीए। तो धन वीजभार वाला जे आ कणो छे जे प्रोटोन आपणे कहीए छे, इलेक्ट्रॉन कैथोड किरणो जे ऋण वीजभार धरावे छे, ज्यारे अत्यारे जे आपणे चर्चा करीए छे तेमां धन वीजभार वाला आयनो नी शोध थई जे प्रोटोन तरीके पाछळथी ओळખાયા। तो आ जे धन वीजभार वाला, धन वीजभार वाड़ा कणो का तो आयनो जेने आपणे खास करीने व्यवस्थित नाम कहीए तो तेने आयनो आपणे कहीशुं, ए कैथोड नड़ीमां रहेला वायुना स्वभाव पर आधार राखे छे। मित्रों बिल्कुल विरुद्ध छे पेला करता। कैथोड किरणों में एटले के जे ऋण वीजभारवाड़ा कणों हतो हता जे कैथोड किरणों आपणे कहीए छीए एमां ते किरणों नड़ी में रहेला वायुना स्वभाव पर आधार राखता नथी, परंतु धन वीजभारवाड़ा जे कणों छे ते कैथोड नड़ी में रहेला वायुना स्वभाव पर आधार राखे छे। माटे आनी जे लाक्षणिकताओ छे ते लाक्षणिकताओ कैथोड किरणों करता तद्दन विरुद्ध छे। मित्रों बीजू अहींया आपणे ध्यान राखीशुं के आ कोई इलेक्ट्रॉन जेवो आयन, इलेक्ट्रॉन जेवो एक स्वतंत्र आयन नथी, अहींया आ एक धन वीजभार वाळो आयन छे।
થોડો વધારે આપણે અભ્યાસ કરીશું એટલે આગળ આપણને ખ્યાલ આવશે. અને તે માત્ર છે ને, તે માત્ર સાદા વીજભારવાળા, એટલે કે ધન વીજભારવાળા, સાદા ધન વીજભારવાળા વાયુમય આયનો છે. મિત્રો ખાસ ધ્યાન રાખીશું, આ છે તે વાયુમય આયનો છે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો એચ પ્લસ, એનએ પ્લસ, એમજી પ્લસ ટુ આવા આયનો છે. બીજી લાક્ષણિકતા આમાં મિત્રો, કણોનો જે વીજભાર છે, કણોના વીજભાર અને દળનો ગુણોત્તર, જેવી રીતે આગળ આપણે વાત કરી હતી એવી રીતે અહીંયા ધન વીજભાર વાળા જે કણો છે તેનો વીજભાર અને દળનો ગુણોત્તર છે તે શાના પર આધાર રાખે છે? તો તે જે વાયુમાંથી ઉદ્ભવે છે તેના પર, કાં તો તેના સ્વભાવ પર આધાર રાખે છે. એ પણ બિલકુલ વિરુદ્ધ છે કેથોડ કિરણો કરતા, કેથોડ કિરણો આધાર રાખતા નથી. તો મિત્રો આ તફાવત પણ આપણે અહીંયા સાથે સાથે લઈ શકીએ છીએ. એ જ રીતે કેટલાક ધન વીજભારિત કણો વિદ્યુત ભારના મૂળભૂત એકમ, મૂળભૂત એકમ, હવે આ મૂળભૂત એકમ એટલે વિદ્યુત ભારનો મૂળભૂત એકમ એટલે જેવી રીતે ઇલેક્ટ્રોનનો જે વીજભાર હતો -1.6 × 10⁻¹⁹ કુલંબ, એવી રીતે આનો મૂળભૂત એકમ તરીકે આપણે અહીંયા રહીશું માઇનસ નહીં પણ પ્લસ, 1.6 × 10⁻¹⁹ કુલંબ. એના ગુણક જેટલો ધન વીજભાર ધરાવે, એટલે કે મિત્રો કોઈ પણ ધન વીજભારિત કણ હોય તો તેનો વીજભાર છે તે n ઇન્ટુ 1.6 × 10⁻¹⁹ કુલંબ હોય છે. ત્યારબાદ બીજી એક અગત્યની લાક્ષણિકતા છે, તો તેમાં ચુંબકીય કે વિદ્યુતીય, ચુંબકીય કે વિદ્યુતીય ક્ષેત્રની હાજરીમાં આ કણોની વર્તન કેથોડ કિરણો કરતા તદ્દન વિરુદ્ધ, એટલે કે ઓપોઝિટ છે. મિત્રો આવું કેમ હોય? તો આપણને ખ્યાલ છે કે કેથોડ કિરણો ઋણ વીજભારિત હોય છે, જ્યારે અહીંયા જે આપણે ધન વીજભારિત આયનો છે તેનો વીજભાર ધન છે. માટે જેવી રીતે કેથોડ કિરણો ચુંબકીય અને વિદ્યુતીય ક્ષેત્રમાં જે વર્તન કરે તેના કરતા બિલકુલ વિરુદ્ધ વર્તન ધન વીજભારિત આયનોનું હશે. એટલે કે મિત્રો આની અંદર જે સૌથી નાનામાં નાનો, સૌથી નાનો તથા હલકો, સૌથી નાનો તથા હલકો જે ધન આયન મળ્યો એ એટલે હાઇડ્રોજનમાંથી, હાઇડ્રોજનમાંથી, બરોબર. સૌથી નાનો અને હલકો ધન આયન આપણને હાઇડ્રોજનમાંથી મેળવાયો, હાઇડ્રોજનમાંથી મેળવાયો. અને તેનું નામ, તેને શું કહેવામાં આવે છે? પ્રોટોન તરીકે ઓળખાયો, પ્રોટોન તરીકે ઓળખાયો. તો મિત્રો આ રીતે ધન વીજભારિત આયન છે જેને આપણે પ્રોટોન કહીએ છીએ. ટૂંકમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન પોતાનું સ્વતંત્ર ગુણધર્મો હોય છે. અને બીજી એક બાબત આપણે અહીંયા ક્લિયર કરીશું કે ઇલેક્ટ્રોન છે તે દરેક દ્રવ્યના પરમાણુમાં રહેલા હોય છે, એટલે તેના ગુણધર્મો દરેક દ્રવ્યના પરમાણુમાં ઇલેક્ટ્રોનના ગુણધર્મો બધા જ ઇલેક્ટ્રોનના સરખા જ હોય. પરંતુ અહીંયા ધન વીજભારિત જે પ્રોટોન જે છે એ પ્રોટોનના ગુણધર્મો, એટલે કે ધન વીજભારિત કણોના ગુણધર્મો, એ દરેક દ્રવ્યમાં મિત્રો અલગ અલગ હોય છે. કારણ કે તે આધાર રાખે છે તે દ્રવ્ય પર, તે વાયુના સ્વભાવ પર આધાર રાખે છે.
માટે તે અલગ અલગ હોય છે। ચલો હવે સમય જતા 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 એમ લાગવા માંડ્યું કે પરમાણુમાં પરમાણુ જે છે આ મિત્રો આજે આપણને પણ ખબર છે કે પરમાણુઓ છે તે વિદ્યુતીય રીતે તટસ્થ છે। પરમાણુ વિદ્યુતીય રીતે તટસ્થ છે એટલે કે ન્યુટ્રલ છે, એટલે કે તેમાં ધન વીજભાર અને ઋણ વીજભાર સરખા હોવા જોઈએ એવું નક્કી થયું તટસ્થ કણો। પણ એ સિવાય પરમાણુ વિદ્યુતીય રીતે તટસ્થ અને બીજા કેટલાક પ્રયોગો થયા અને એ પ્રયોગો પરથી નક્કી થયું કે પરમાણુની અંદર બીજા કેટલાક તટસ્થ કણો પણ હોવા જોઈએ એવું 1932માં ચેડવિકે નક્કી કર્યું। ચેડવિકે જેને નક્કી કર્યું કે પરમાણુમાં કેટલાક તટસ્થ કણો પણ રહેલા હોય છે તે નક્કી કરવા માટે તેને કર્યું શું, તો તે નક્કી કરવા માટે તેને બેરેલિયમના પાતળા પતરા ઉપર એટલે કે બેરેલિયમ બીઈ જેને કહીશું। હવે બેરેલિયમનો પરમાણ્વીય ક્રમાંક છે 4 અને તેનું પરમાણ્વીય દળ છે 9। આ બેરેલિયમના પાતળા પતરા પર આલ્ફા કણોનો મારો ચલાવ્યો એટલે કે તેના પર આલ્ફા કણો પસાર કરાવડાવ્યા। એટલે કે અહીંયા હું પ્રક્રિયા સ્વરૂપે લખું છું જેથી તમને ક્લિયર થશે કે અહીંયા આલ્ફા કણો એટલે હિલિયમ, હિલિયમનો પરમાણ્વીય ક્રમાંક 2 છે, તો આલ્ફા કણો જે છે તે આલ્ફા કણોનો આને આપણે આલ્ફા કણ તરીકે સ્વીકારીશું જેની આપણે પાછળ ચર્ચા કરીશું। બેરેલિયમના પાતળા પતરા ઉપર આલ્ફા કણોનો મારો ચલાવ્યો તો તટસ્થ કણો તેમાંથી પ્રોડ્યુસ થયા મિત્રો, તટસ્થ કણો તેમાંથી પ્રોડ્યુસ થયા એટલે કે અહીંયા નિપસ તરીકે આપણને કાર્બન અને ન્યુટ્રોન મળે છે, ન્યુટ્રોન કાર્બનનો સમસ્થાનિક અને ન્યુટ્રોન મળે છે। હવે આ ન્યુટ્રોન બધી જ પ્રક્રિયાઓમાં મળતો નથી, કેટલીક જ પ્રક્રિયાઓ એવી હોય છે કે જેમાં ન્યુટ્રોન મળતો હોય છે અને આ ન્યુટ્રોનનું જે દળ છે તે પ્રોટોન કરતા થોડું વધારે હતું તેવું નક્કી થયું હતું। હવે આપણે ત્રણેય જે કણો જે જોયા, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન, તો તેની આપણે એક સમરી જોઈ લઈએ। તેના મૂળભૂત જે કણો છે, તેના મૂળભૂત કણો જેનું આપણે એક સમરી છે ત્રણેય કણો માટેની। ચલો તો પહેલો છે કણ ઇલેક્ટ્રોન, જેની આપણે આગળ ચર્ચા કરી। ચલો ઇલેક્ટ્રોનની જે સંજ્ઞા છે તેને ઈ વડે મિત્રો દર્શાવાય છે, ઈ વડે। તેનો જે નિરપેક્ષ ભાર છે, તો નિરપેક્ષ ભાર -1.6022 × 10⁻¹⁹ કુલંબ છે। ચલો એ જ રીતે પ્રોટોન, તો પ્રોટોનને આપણે પી વડે દર્શાવીએ છીએ અને જેનો નિરપેક્ષ ભાર જે કુલંબમાં આપણે આપેલો છે તે પ્લસ એટલા માટે કે તે ધન વીજભારી છે, એટલા માટે અહીંયા એનું જે મૂલ્ય છે વીજભારનું મૂલ્ય તે ધન આપણે મૂકીશું 1.6022। મૂલ્ય બંનેનું સરખું છે પરંતુ અહીંયા નિશાની જ ખાલી અલગ છે જે આપણે માઇન્ડમાં ફિટ રાખીશું 10⁻¹⁹ કુલંબ। જ્યારે ન્યુટ્રોન, તો ન્યુટ્રોન અહીંયા 0 એટલા માટે મૂકું છું મિત્રો કારણ કે તેનો જે વીજભાર છે તે વીજભાર રહિત છે, તે વીજભાર રહિત કણ છે ન્યુટ્રોન, તેને સ્મોલ એન વડે દર્શાવવામાં આવે છે, તેનો નિરપેક્ષ ભાર 0 છે। હવે તેનો સાપેક્ષ ભાર જોઈએ, તો સાપેક્ષ ભાર આપણે અહીંયા સાપેક્ષ ભાર તરીકે -1 એટલા માટે અહીંયા આપણે માઇનસ મૂકીએ છીએ -1। પ્રોટોનનો સાપેક્ષ ભાર તો +1 અને ન્યુટ્રોનનો સાપેક્ષ ભાર તો 0। ચલો તેનું દળ આપણે જોઈએ, તો તેનું જે દળ છે તે ઇલેક્ટ્રોનનું દળ આપણે નક્કી કર્યું 9.10⁻¹⁹ × 10⁻³¹। ચલો પ્રોટોનનું જે દળ છે તે પ્રોટોનનું દળ 1.67262 × 10⁻⁶
27 घात। अने एज रीते न्यूट्रॉन नुं जे दळ छे ते 1.67493 એટલે થોડુંક જ આના કરતા વધારે છે પ્રોટોન કરતા, ગુણ્યા 10^-27 ઘાત। મિત્રો અહીંયા લખી દઉં તો તમને ખ્યાલ આવશે, આ છે સંજ્ઞા, આ છે નિરપેક્ષ ભાર, આ આવશે સાપેક્ષ ભાર, સાપેક્ષ ભાર, આ છે તેનું દળ। દળ આવશે મિત્રો અહીંયા કિલોગ્રામમાં આપણે લીધેલું છે, એનું દળ જો યુનિટમાં આપણે લઈએ તો આનું દળ આપણે 0.00054, આનું દળ જો આપણે નક્કી કરીએ એટલે આ દળ બહુ નેગ્લિઝિબલ છે એટલે કે તેને આપણે અવગણીએ છીએ। આનું દળ આપણે 1 લઈએ છીએ, 1.00727, જ્યારે આનું દળ ન્યુટ્રોનનું દળ 1.00867। રાઉન્ડ ફિગર તરીકે આનું આપણે 0 લઈએ છીએ, આનું આપણે 1 લઈએ છીએ અને ન્યુટ્રોનનું પણ 1 ગણીએ છીએ। તો મિત્રો આ રીતે એની જે સમરી છે જે આપણે શીખ્યા તેની આ રીતે આપણે ચર્ચા કરી શકાય। હવે મિત્રો આપણે કેટલાક પરમાણુના નમૂના જે આપણને જુદા જુદા વૈજ્ઞાનિકોએ આપેલા છે તેનો આપણે અભ્યાસ કરીશું। પરમાણવીય નમૂના જેને આપણે કહીએ છીએ એટોમિક મોડેલ, એટોમિક મોડેલ। હવે આ જે પરમાણવીય નમૂના છે તો એ દરેક વૈજ્ઞાનિકોએ પોતાનો અલગ અલગ પ્રાયોગિક કાર્ય કરીને અલગ અલગ નમૂના તેમણે રજૂ કરેલા છે। આ નમૂનાની અંદર મૂળભૂત મિત્રો એનું બંધારણ પરમાણુ કેવું હોય તે દરેક વૈજ્ઞાનિકોએ સમજાવવાનો પ્રયત્ન કરેલો છે, પરંતુ અત્યારે જે આપણે નમૂનાની વાત કરવાના છે, થોમ્સનનો પરમાણવીય નમૂનો, રુથરફોર્ડનો પરમાણવીય કેન્દ્રનો નમૂનો, ત્યાર પછી આવશે આના પછીના વિડીયોમાં બોરનો પરમાણવીય નમૂનો, પણ આ બધા જ નમૂના મિત્રો સમય જતા જતા ખોટા સાબિત થયા। અને આજે જે પરમાણુના નમૂના માટે જે યોગ્ય મોડેલ છે તે ક્વોન્ટમ મોડેલ છે મિત્રો, એનો પણ આપણે અભ્યાસ કરવાનો છે। પરંતુ કોઈ પણ શોધખોળ થતી હોય તેનો પાયો અગાઉની શોધ હોય છે મિત્રો, માટે આપણે દરેક નમૂનાનો અભ્યાસ આપણે કરવો જ રહ્યો। તો આપણે સૌ પ્રથમ પહેલો નમૂનો એટલે કે પરમાણુનો થોમ્સનનો નમૂનો એટલે કે થોમ્સનનો પરમાણવીય નમૂનો જે આપણે પહેલો નમૂનો જોઈશું, પરમાણુનો થોમ્સન નમૂનો, થોમ્સન નમૂનો। ચલો મિત્રો અહીંયા દરેક નમૂનાનો આપણે અભ્યાસ કરતા જઈએ અને તે અભ્યાસ કરતા કરતા આપણે આગળ જોઈશું। મિત્રો થોમ્સને સૌ પ્રથમ ઈસવીસન 1898 તેને એક બાબત એક વિચાર આપ્યો કે પરમાણુ જે છે તે પરમાણુ ગોળાકાર હોય છે મિત્રો, તેને કેટલાક પ્રાયોગિક અવલોકનો પરથી તેને નક્કી કર્યું કે પરમાણુ હોય છે તેનો આકાર ગોળાકાર હોય છે અને આ ગોળાકાર પરમાણુમાં જે ધન વીજભાર હોય છે મિત્રો તે ધન વીજભાર જેમાં ધન વીજભાર સમગ્ર નમૂનામાં એક સરખી રીતે બધે વહેંચાયેલો હોય અને ઇલેક્ટ્રોન તેમાં એવી રીતે ગોઠવાય કે પરમાણુ સ્થાયી બને એટલે કે તેની સ્થાયીતા આપે, પરમાણુ સ્થાયીતા આપે એ રીતે ઇલેક્ટ્રોન ગોઠવાય છે, તટસ્થતા આપે, સ્થાયીતા એટલે કે તટસ્થતા આપે। મિત્રો ફરી એકવાર આપણે સમજીએ, થોમ્સને 1898 નક્કી કર્યું કે પરમાણુ છે તે ગોળાકાર છે જેમાં ધન વીજભાર એક સરખી રીતે બધે વહેંચાયેલો હોય
એટલે કે સમગ્ર ગોળાકાર નમૂનો જે હોય છે તેમાં ધન વીજભાર સમગ્ર ગોળામાં ફેલાયેલો હોય છે અને ઇલેક્ટ્રોન તેમાં એવી રીતે ગોઠવાય કે જેથી ધન અને ઋણ વીજભાર ઇક્વલ થતા પરમાણુ તટસ્થ બને. અને આ જે નમૂનો છે તેના કેટલાક બીજા પણ નામ આપ્યા અને તે નામ છે એટલે પ્લમ પુડિંગ, રાઇસન પુડિંગ, વોટરમેલન. એટલે આપણને ખબર છે મિત્રો, તડબૂચ. તો આને તડબૂચનો નમૂનો પણ કેમ કહેવામાં આવે છે મિત્રો? તડબૂચના નમૂના પરથી તમને થોમ્સનનો પરમાણુય નમૂનો એક્ઝેક્ટ તમને ખ્યાલ આવી જશે કે થોમ્સનના મત મુજબ પરમાણુનું બંધારણ કેવું હોય. તો મિત્રો, તમે બધાએ તડબૂચ તો જોયું જ છે, તડબૂચ તમે ખાધું પણ હશે. તો તડબૂચની અંદર તડબૂચ તમે કાપો છો, સમજી લેજો મિત્રો, તડબૂચ તમે જ્યારે કાપો છો ત્યારે જે લાલ ભાગ એની અંદર હોય છે, વચ્ચે વચ આખા તડબૂચની અંદર જે લાલ ભાગ રહેલો હોય છે, તે લાલ ભાગ એટલે શું? તો તે લાલ ભાગ એટલે અહીંયા ધન વીજભાર જે કહે છે તે. એટલે લાલ ભાગને તેને ધન વીજભાર સાથે સરખાવ્યો, ધનભાર સાથે સરખાવ્યો. જ્યારે એનો બીજો ભાગ, એ જે લાલ ભાગની અંદર તમે જોયું હશે, લાલ ભાગની અંદર બીવા જે હોય છે, જેને આપણે પ્લમ કહીશું, બીજ કહીશું આપણે, જેને આપણે કહીએ છીએ પ્લમ, કાં તો એનું નામ બીજું છે બીજ. તો આ જે બીયા હોય છે, બીજ હોય છે, તે બીજ સમગ્ર લાલ ભાગની અંદર વહેંચાયેલો હોય છે, એ પથરાયેલા હોય છે. એટલે કે એને આપણે ઇલેક્ટ્રોન ગણીશું. તો એ જે છે તે ઇલેક્ટ્રોન પથરાયેલા છે સમગ્ર લાલ ભાગમાં. તો મિત્રો, આ રીતે આપણે પરમાણુના થોમ્સનના નમૂનાને આપણે તરબૂચ સાથે સરખાવી શકીએ છીએ. અને આ સમજ થોમ્સને આપેલી છે. પરંતુ મિત્રો, જેમ જેમ સમય જાય છે તેમ તેમ આ નમૂના પર કેટલી બીજી શોધ થતી હોય છે અને આ નમૂનો છેલ્લે ખોટો સાબિત થાય છે. તો એનું કારણ શું? તો એનું કારણ બીજો આગળનો જે નમૂનો આવશે તે એનું કારણ છે. તો એ પણ આપણે જોઈએ. તો હવે મિત્રો, આગળનો જે નમૂનો છે, જે બીજો નમૂનો છે, તેનું નામ છે રુથરફોર્ડનો પરમાણુનો કેન્દ્રીય નમૂનો. મિત્રો, રુથરફોર્ડ નામનો સાયન્ટિસ્ટ હતો અને તેમને અને તેમના વિદ્યાર્થીઓએ, તેમના વિદ્યાર્થીઓના જે નામ છે એ પણ હું અહીંયા, કારણ કે એમની જે પરમાણુના કેન્દ્રીય નમૂનાની જે વિચારધારાઓ છે તેમાં તેમના વિદ્યાર્થીઓનો પણ મોટો ફાળો હતો. તો રુથરફોર્ડ તથા તેમના વિદ્યાર્થીઓના નામ જે છે, તેમના વિદ્યાર્થીઓ હેન્સ ગાઈગર અને અર્નેસ્ટ માસ્ટર્ન, આ બંને વિદ્યાર્થીઓએ સાથે મળીને તેમને પરમાણુનો કેન્દ્રીય નમૂનો આપ્યો. મિત્રો, ફરી તમને કહું, રુથરફોર્ડનો પરમાણુય કેન્દ્રીય નમૂનો જે છે તે રુથરફોર્ડ અને તેમના વિદ્યાર્થીઓ હેન્સ ગાઈગર અને અર્નેસ્ટ માર્સ્ડનનો આ એક દેન છે. હવે આ નમૂનાની અંદર તેમણે પહેલા પહેલું જે પરમાણુના બંધારણનો જે ખ્યાલ આપ્યો તેના માટેનું જે સેટઅપ છે, સેટઅપ એટલે એમને જે એક રચના, રુથરફોર્ડના આ પ્રયોગને આપણે રુથરફોર્ડના પ્રકિરણનો પ્રયોગ પણ કહેવામાં આવે છે, આલ્ફા કણ પ્રકિરણનો પ્રયોગ. તેમણે જે કરેલું છે તે આલ્ફા કણ પ્રકિરણનો પ્રયોગ આપ્યો, આલ્ફા કણ પ્રકિરણનો પ્રયોગ તેમણે કર્યો. મિત્રો, ખાસ આપણે સમજીશું અહીંયા આલ્ફા કણ પ્રકિરણનો પ્રયોગ. આ પ્રયોગની અંદર જે રચના છે
તેમને જે આ પ્રયોગ કરતા પહેલા આપણે ખાસ એ બાબત સમજવી જરૂરી છે. એ રચનાની અંદર ત્રણ બાબતો મિત્રો સૌથી અગત્યની છે, ત્રણ બાબતો. તો રચનાની અંદર ત્રણ બાબતો કઈ? તો કે એક તો આલ્ફા કણોનો સ્ત્રોત, આલ્ફા કણોનો સ્ત્રોત. બીજી જે બાબત છે તે સોનાનો પાતળો વરખ, જેની જાડાઈ છે 100 નેનોમીટર. અને ત્રીજી બાબત સૌથી અગત્યની જે છે તે વર્તુળાકાર પ્રસ્ફુરક પડદો, એટલે કે ઝીંક સલ્ફાઇડનું જે પડ હોય છે તે ફોટોગ્રાફિક પ્લેટ પર લગાવેલું હોય છે. તો મિત્રો આ જે ત્રણ બાબત છે આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગમાં, જે એમને પ્રયોગની અંદર હું તમને આકૃતિ બતાવીશ એટલે તમને ખ્યાલ આવશે. તો ત્રણ બાબતો સૌથી અગત્યની છે, આલ્ફા કણોનો સ્ત્રોત, રચનાની અંદર આ જે સેટઅપ કરેલું હોય છે આકૃતિમાં તેની આપણે વાત કરીએ છીએ, સોનાનો પાતળો વરખ અને વર્તુળાકાર પ્રસ્ફુરક પડદો. આ ત્રણ બાબતો વિશે આપણે પહેલા ખ્યાલ મેળવીશું. તો એમને સૌ પ્રથમ મિત્રો આપણે અહીંયા આકૃતિમાં તમને ખ્યાલ આવશે, આકૃતિમાં તમને ત્રણેય બાબતો સ્પષ્ટ દેખાય છે. તો પહેલામાં પહેલું છે આલ્ફા કણોનો સ્ત્રોત. તો આલ્ફા કણોનો સ્ત્રોત તરીકે અહીંયા એક લાકડાના ચેમ્બરમાં તેમને આલ્ફા કણોનો સ્ત્રોત મૂકેલો છે, જેમાં ફિટ કરેલો છે. તેમાંથી મિત્રો આલ્ફા કણો નીકળે છે, આલ્ફા કણો. અને એ આલ્ફા કણો આ જે સીસાની પ્લેટ અહીંયા વચ્ચે મૂકેલી છે, એટલા માટે કે આલ્ફા કણો જો પ્રસરતા હોય આજુબાજુ તો તે સીધી રેખામાંથી પસાર થાય, એટલા માટે અહીંયા વચ્ચે સીસાની પ્લેટ અને તેમાં વચ્ચે હોલ મૂકેલું છે, જેથી આલ્ફા કણો સીધા જ પસાર થાય. અને તે આલ્ફા કણો સીધા જ, અને આલ્ફા કણો એટલે આપણને ખબર છે તે ફરી તમને કહી દઉં, HE++, એટલે કે તેનો 2 ચાર્જ હોય, કાં તો આ રીતે પણ લખી શકાય HE+2, એટલે કે જે આલ્ફા કણો છે તે ધન વીજભાર ધરાવે છે. આટલું માઇન્ડમાં આપણે ક્લિયર રાખીશું. તે સીસાની પ્લેટ પરથી પસાર થઈને, સીસાની પ્લેટમાંથી પસાર થઈને સીધો અથડાય છે સોનાના વરખ. તો આપણી બીજી બાબત છે સેટઅપમાં સોનાનો વરખ. સોનાનો આ જે પાતળો વરખ છે તેની જે જાડાઈ છે 100 નેનોમીટર મિત્રો. અને આ આલ્ફા કણો જે છે તે સોનાના પાતળા વરખ પર અથડાય છે અને અવલોકન પછી નોંધવામાં આવે છે. આ બીજી બાબત છે, પહેલું છે આલ્ફા કણોનો સ્ત્રોત, બીજું છે સોનાનો પાતળો વરખ. હવે આપણે જોઈશું ત્રીજી બાબત, તો કે આ વર્તુળાકાર જે ફોટોગ્રાફિક પ્લેટ છે તે, તો આ પ્લેટ એ પ્રકારની છે કે જેના પર આ જે આલ્ફા કણો અથડાશે તો તેમાં સ્પોટ નિર્માણ થાય છે, એટલે કે ઝબકારો, નાના નાના ઝબકારો ઉત્પન્ન થાય છે, કારણ કે તેની જે આ ફોટોગ્રાફી પ્લેટ પર ઝીંક સલ્ફાઇડનું પ્રસ્ફુરણ પડદો રાખેલો હોય છે, જેથી ત્યાં અથડાતા તરત જ આલ્ફા કણોનો સ્પોટ ઉત્પન્ન થાય છે, એટલે કે નાના ઝબકારા ઉત્પન્ન થાય છે. તો મિત્રો આ ત્રણ સેટઅપ જે છે એ ત્રણેય સેટઅપ આપણે પહેલા એની રચનામાં ચર્ચા કરી. હવે તેની પ્રક્રિયામાં આપણે જોઈએ, તો પ્રક્રિયામાં આપણે સૌ પ્રથમ અહીંયા તો પ્રક્રિયામાં સૌ પ્રથમ આપણે શું કરીએ છીએ, તો સિમ્પલ પ્રક્રિયા એટલે મિત્રો કોઈ રિએક્શન નથી, પરંતુ આપણે અહીંયા વર્ણન સ્વરૂપે એને જોઈશું. તો પ્રક્રિયામાં સૌ પ્રથમ આલ્ફા કણો ને સીધી રેખામાં સોનાના પાતળા વરખ પર, હવે સોનાનો પાતળો વરખ એટલે શું? સોનાના પાતળા વરખમાં સોનાના પરમાણુઓ જ હોવાના મિત્રો, એટલે અહીંયા એવું લખીએ તો પણ ચાલે કે સોનાના પરમાણુઓ પર પડવા દેવામાં આવે
પડવા દેવામાં આવે છે। તો આ થઈ પ્રક્રિયા। મિત્રો ખાસ આપણે ધ્યાન રાખીશું કે જ્યારે પણ આ પ્રયોગની આપણે ચર્ચા કરતા હોય, આ પ્રયોગ વિશે આપણે શીખતા હોય, ત્યારે સ્ટેપ વાઇઝ આપણે જઈશું તો બધું જ આપણને યાદ રહી જશે। તો હવે શું કરવાનું છે, આલ્ફા કણોનો સ્ત્રોતમાંથી આલ્ફા કિરણો લેડની પટ્ટીમાંથી પસાર થઈને સોનાના પાતળા વરક પર પડવા દેવામાં આવે છે। તો આ થઈ પ્રક્રિયા। હવે પ્રક્રિયા થયા પછી આપણે જોવાનું છે, આપણે અવલોકવાનું છે, એટલે કે અવલોકન કરવાનું છે કે શું થશે। તો મિત્રો અવલોકન પરથી આપણે કહી શકાય કે મોટા ભાગના જે આલ્ફા કણો જે હોય છે, મોટા ભાગના આલ્ફા કણો તે વરખમાંથી વિચલન પામ્યા સિવાય સીધા જ પસાર થઈ જાય છે, સીધા જ પસાર થઈ જશે, જેને તમે બહુ સારી રીતે તમે અહીંયા સમજશો। તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આ આલ્ફા કણોનો પુંજ છે, આ બધા આલ્ફા કિરણો છે, અને તે અહીંયા આ જે ગોળ ગોળ બતાવેલા છે તે તેના ગોલ્ડના પરમાણુઓ છે। એ ગોલ્ડના પરમાણુઓમાંથી મોટા ભાગના આલ્ફા કણો વિચલન પામ્યા સિવાય સીધે સીધા જ બહાર નીકળી જાય છે, પસાર થઈ જાય છે। મિત્રો આ પહેલું અવલોકન છે, અવલોકન આપણે લખી દઈશું અહીંયા, અવલોકન। તો પહેલું, મોટા ભાગના આલ્ફા કણો, મોટા ભાગના આલ્ફા કણો સોનાના વરખમાંથી કાં તો સોનાના પરમાણુઓમાંથી વિચલન પામ્યા સિવાય પસાર થાય છે। તો આ એક આપણને અવલોકન મળ્યું। ત્યારબાદ મિત્રો આપણે જોઈએ છીએ અહીંયા એક બીજું પણ અવલોકન છે, ખૂબ જ ઓછા પ્રમાણમાં આલ્ફા કણોનું બહુ નાના ખૂણાએ વિચલન થાય છે। એટલે કે કેટલાક કિરણો એવા છે કે જે વિચલિત થતા જોવા મળે છે, પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં, ખૂબ જ ઓછા પ્રમાણમાં આલ્ફા કણોનું બહુ નાના ખૂણાએ વિચલન થાય। તો એ પણ આપણે લખી દઈશું। તો બીજું અવલોકન, તો ખૂબ જ ઓછા પ્રમાણમાં આલ્ફા કણોનું બહુ નાના ખૂણાએ, એટલે ખૂબ જ નાના ખૂણાએ વિચલન થાય છે। તો આ બીજું અવલોકન છે। હવે ત્રીજું અવલોકન, તો ત્રીજું અવલોકન મિત્રો તમને ખ્યાલ છે કે ખૂબ જ ઓછા એવા આલ્ફા કણો છે, એટલે કે 20001 એવું પ્રેક્ટિકલી પુરવાર થયું છે, પ્રૂવ થયું છે કે 20001 જ કણ અથડાઈને 180 ખૂણે પાછો ફરે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે આ અથડાઈને પાછો અહીંયા 180° ખૂણે પાછો ફરે છે। હવે આના પરથી તો ઘણું બધું આપણે તારણો કાઢી શકીએ, તો એ પહેલા આપણે એનું અવલોકન લખી શકીએ કે ખૂબ જ ઓછા આલ્ફા કણો, એટલે કે 20001 કણ અથડાઈને 180 ખૂણે પાછા, એટલે કે પાછો ફરે છે, એક જ કણ પાછો ફરે છે, 20001 જ કણ પાછો ફરે। તો મિત્રો આ થયા અવલોકનો। હવે અવલોકનો પરથી ઘણી બધી બાબતો અહીંયા આપણને જોવા મળે છે, આપણને ઘણો બધો ખ્યાલ આવી ગયો હશે। આપણે ધોરણ 9માની અંદર પણ આ જે રુથરફોર્ડનો કેન્દ્રીય નમૂનો એના વિશે આપણે ચર્ચા કરી હતી। હવે અવલોકનો પરથી આપણે એના તારણો જોઈએ, અવલોકનો પરથી એના તારણો જોઈએ। તો ચલો મિત્રો પહેલામાં પહેલું આપણે જોયું અવલોકન કે મોટા ભાગના આલ્ફા જે કણો હોય છે તે સોનાના વરખમાંથી વિચલન પામે સિવાય નીકળી ગયા। તો એનો મતલબ એ જ થાય કે પરમાણુનો મોટો ભાગ ખાલી હોવો જોઈએ,
मित्रों आज अहीं परमाणु बतायेला छे, पण परमाणुना जे मोटा भागनो भाग छे, परमाणुमां जे जग्या छे ए बधी खाली होवी जोईए तो ज बधा किरणो पसार थई जाय। एटले अहीं आगळ एक तारण निकळे के परमाणुनो मोटो भाग खाली ज होवो जोईए। तो आ एक तारण निकळ्यु पहला अवलोकन परथी। चलो एवी ज रीते खूब बीजू अवलोकन हतु के खूब ज ओछा प्रमाणमां आल्फा कणोनुं बहु नाना खूणाए विचलन थाय छे। एनो मतलब ए थाय छे के आ विचलन थोड़ुं के विचलन थवानुं कारण शुं होय शके। तो मित्रो आ जे आल्फा कणो छे विचलन थवानुं कारण ए छे કે અહીંયાથી જે આપણે આલ્ફા કણો આપણે જે પસાર કરીએ છીએ આ આલ્ફા કણો તે ધન વીજભાર ધરાવે છે મિત્રો, ધન વીજભાર। હવે આ આલ્ફા કણો ધન વીજભાર ધરાવતા હોય અને તે ધન વીજભારિત સાથે જો અથડાય ને, કોઈ ધન વીજભારિત કણ સાથે અથડાય ને તો જ તે વિચલન પામે। આલ્ફા કણ કારણ કે વિચલન થવાનું કારણ અપાકર્ષણ હોય એનો મતલબ કે આલ્ફા કણ ધન વીજભારિત છે। અને જો તો કોઈ એવા બિંદુએ તે અથડાય, કોઈ એવી જગ્યાએ અથડાય કે જે ધન વીજભાર ધરાવતું હોય અને તો જ તે અપાકર્ષિત થઈને તે વિચલિત થાય છે। તો એનો મતલબ મિત્રો એ થયો, એના પરથી તારણ એ નીકળે, બીજું તારણ કે આલ્ફા કણો આલ્ફા કણોનું વિચલન થતું હોવાથી તથા તે ધન વીજભાર ધરાવતા હોવાથી સાબિત થાય છે કે પરમાણુમાં ખૂબ જ નાના કદમાં એટલે કે ખૂબ જ નાની જગ્યામાં ધનભાર સંકેન્દ્રિત થયેલો હોવો જોઈએ। તો આ એક બીજું તારણ નીકળ્યું, કારણ કે આલ્ફા કણો ધન વીજભાર ધરાવે છે અને વિચલન થાય છે, ખૂબ જ ઓછા પ્રમાણમાં વિચલન થાય છે, પરંતુ ક્યાંક એવો નાના કદની અંદર પરમાણુમાં ખૂબ જ નાની જગ્યામાં પણ ધન વીજભારિત કેન્દ્રિત થયેલો હોવો જોઈએ। માટે મિત્રો એક બીજું પણ અવલોકન થાય કે કેન્દ્ર દ્વારા એટલે કે આ જે અહીંયા આનું કારણ આપણે અહીંયા લખી દઈશું જેથી ખ્યાલ આવે, અપાકર્ષણ એટલે કેન્દ્ર દ્વારા જે રોકાયેલ કદ પરમાણુના કુલ કદની સરખામણીમાં નહીવત હોય છે। એટલે મિત્રો અહીંયા જે આ જે પરમાણુ જે છે ગોલ્ડના પરમાણુ તેમાં કેન્દ્ર દ્વારા એટલે કે આ ખૂબ જ નાની જગ્યા છે, કેન્દ્ર એ ખૂબ જ નાની જગ્યા છે અને તે ખૂબ જ ઓછું કદ ધરાવે છે, તેનું કદ આ એની પરમાણુની ત્રિજ્યા પરમાણુના કદ કરતા ખૂબ જ નહીવત હોય છે। પરમાણુના કેન્દ્રનું જે કદ છે તે કદ પરમાણુના કુલ કદની સરખામણીમાં ખૂબ જ નહીવત હોય છે। માટે કેન્દ્રની જે ત્રિજ્યા છે તે ત્રિજ્યા 10^-15 મીટર છે, જ્યારે સમગ્ર પરમાણુની ત્રિજ્યા આ કેન્દ્રની ત્રિજ્યા છે, અહીંયા પરમાણુની ત્રિજ્યા તો પરમાણુની ત્રિજ્યા છે તેના કરતા મોટી 10^-10 મીટર છે। મિત્રો આ જે તારણો છે તારણો પરથી એમ પણ કહી શકાયું કે જેવી રીતે ક્રિકેટનું મેદાન હોય તો ક્રિકેટના મેદાનની અંદર ક્રિકેટનો દડો છે તે કેન્દ્ર છે અને જે મેદાન છે તે મેદાન એ સમગ્ર પરમાણુનું કદ છે। તો એ રીતે આમ અવલોકનો પરથી આપણને તારણો મળ્યા અને ઉપરના અવલોકનો અને આ તારણો પરથી એટલે અહીંયા લખીશું આપણે અવલોકનો અને તારણો પરથી નક્કી થયું, શું નક્કી થયું મિત્રો એ આપણે અહીંયા જોઈએ, અવલોકનો અને તારણો પરથી
જે ફાઇનલ કન્ક્લુઝન આપણને મળે છે તે અહીંયા આપણે જોવાનું છે. તો એમાં ફાઇનલ કન્ક્લુઝન છે તે આ પ્રકારનું છે. તેમાં પહેલો મુદ્દો, તો પરમાણુનો ધનભાર અને પરમાણુનું મોટા ભાગનું દળ ખૂબ જ ગીચતાથી ઘણા નાના ભાગમાં સંકેન્દ્રિત થયેલું હતું. તો આ એક કન્ક્લુઝન આપણને મળ્યું. તો અહીંયા લખીશું, પરમાણુનો ધનભાર અને પરમાણુનું મોટા ભાગનું દળ. મિત્રો, આપણને ખબર છે કે પરમાણુનું દળ તે કેન્દ્રમાં રહેલા ધનભાર અને ન્યુટ્રોનને જ આભારી છે. માટે અહીંયા કહેવામાં આવે કે પરમાણુનો ધનભાર અને પરમાણુનું મોટા ભાગનું દળ ખૂબ જ ગીચતાથી ઘણા નાના ભાગમાં સંકેન્દ્રિત થયેલું હતું. અને આ પરમાણુના નાના ભાગને કેન્દ્ર કહ્યું હતું, જેને આપણે આજે પરમાણુનું કેન્દ્ર કહીએ છીએ. ચલો બીજું કન્ક્લુઝન મિત્રો, તો બીજું કન્ક્લુઝન અહીંયા આપણે જોઈએ તો આ કેન્દ્રની આસપાસ રહેલા જે ઇલેક્ટ્રોન છે તે ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ ઝડપથી વર્તુળાકાર પથમાં ઘૂમે છે, જેને કક્ષાઓ કહી. એટલે કે જો એને આપણે સમજીએ તો આ પરમાણુનું કેન્દ્ર છે અને આ તેની જુદી જુદી કક્ષાઓ હોય, તો દરેક પરમાણુમાં આ રીતે ઇલેક્ટ્રોન અલગ અલગ કક્ષામાં ઘૂમ્યા કરે છે એ રીતે. તો બીજું કન્ક્લુઝન, આ કેન્દ્રની આસપાસ રહેલા ઇલેક્ટ્રોન ઝડપથી વર્તુળાકાર પથમાં ઘૂમે છે, જેને કક્ષાઓ કહે છે. જેનો અભ્યાસ આપણે મિત્રો આ ચેપ્ટરમાં પાછળ જોઈશું આપણે. તો કેન્દ્રની આસપાસ રહેલા જે ઇલેક્ટ્રોન હોય છે તે વર્તુળાકાર માર્ગ પર ફરતા રહે છે, ઘૂમે છે, જેને કક્ષાઓ કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું કન્ક્લુઝન, તો રુથરફોર્ડના પરમાણ્વીય નમૂનાને સૌરમંડળ સાથે તેમણે સરખાવ્યો. એટલે કે આ નમૂનાને સૌરમંડળ સાથે સરખાવ્યો. કેવી રીતે મિત્રો? તો સૌરમંડળની અંદર જે સૂર્ય છે તે સૂર્ય એ એટલે પરમાણુનું કેન્દ્ર, અને તેની આજુબાજુ ફરતા જે બધા ગ્રહો છે તે ગ્રહો, નાના મોટા ગ્રહોને આપણે અહીંયા કહીએ છીએ ઇલેક્ટ્રોન. ચલો ચોથી બાબત, તો ઇલેક્ટ્રોન એટલે કે પરમાણુના નમૂનામાં રહેલો જે ઇલેક્ટ્રોન અને કેન્દ્રમાં ધન વીજભાર અને એની આજુબાજુ જે ઇલેક્ટ્રોન હોય છે તે ઋણ વીજભાર ધરાવે છે. ઇલેક્ટ્રોન અને કેન્દ્ર એકબીજાની સાથે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળોથી જોડાયેલા હોય છે. મિત્રો, પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળો હોય છે, એ એકબીજાને આકર્ષે છે કારણ કે વિરુદ્ધ વીજભાર ધરાવે છે. તો આ હતો રુથરફોર્ડનો પરમાણ્વીય નમૂનો, જેમાં આપણે સૌ પ્રથમ તેનું સેટઅપ જોયું, કઈ રીતે તેની રચના કરેલી છે, આલ્ફા કણોનો સ્ત્રોત, સીસાની પ્લેટ, ફોટોગ્રાફી પ્લેટ, સોનાનો વરખ, ત્યારબાદ તેની આપણે પ્રક્રિયા જોઈ. પ્રક્રિયામાં
આલ્ફા કણોને સીધી રેખામાં સોનાના પાતળા વરખ પર પડવા દેવામાં આવે છે ત્યારે તેના અવલોકનો શું થાય છે તે અવલોકનો આપણે જોયા. અવલોકનો પરથી તારણો શું નક્કી થાય છે તેની પણ આપણે ચર્ચા કરી અને છેલ્લે ફાઇનલ જે કન્ક્લુઝન આપણને મળ્યા તે કન્ક્લુઝન મિત્રો આ પ્રકારના છે. થેન્ક યુ.